ધોરણ 5 વિષય ગુજરાતી પાઠે ચબુતરા કાલે મેં તમને સમજાવ્યો તો અને ચબુતરા વિશે ફોટો પણ મોકલ્યો તો દરેક જણાએ વિડિયો જોયો હશે અને સમજી ગયા હશો આજે તમને હું સવાલના જવાબ બોલીને સમજાવું છું એકવાર શાંતિથી સાંભળજો આપેલું ચિત્ર આપેલું ચિત્ર કયા સ્થળનું છે તો આપેલું ચિત્ર ગામના પ્રવેશદ્વાર પાસે આવેલા ચબુતરાનું છે ચિત્રમાં શું શું દેખાય છે તો ચિત્રમાં ગામમાં ફરતો ગોળ મુખ્ય પ્રવેશદ્વાર ચબુતરો ઘર તથા વૃક્ષો દેખાય છે ચિત્રમાં ચબુતરા નીચે બેઠેલો માણસ ગાય બળદ બકરી કૂતરો અને ઘણા પક્ષીઓ પણ દેખાય છે પ્રશ્ન નંબર 3 ચબુતરામાં શું નાખવામાં આવે છે તો ચબુતરામાં શું નાખવામાં આવે તો ચબુતરામાં પક્ષીઓને નિરાતે ખાઈ શકે માટે દાણા નાખવામાં આવે છે પ્રશ્ન નંબર 4 ચબુતરો શા માટે બાંધવામાં આવતો હતો તો ચબુતરો શા માટે બાંધવામાં આવે તો ચબુતરો શા માટે બાંધવામાં આવતો હશે તો ચબુતરાની ઊંચાઈને લીધે પક્ષીઓને આવતા જતા માણસો નો કે પંખીઓનો કનાગત કરતા પ્રાણીઓનો ભય ન રહે તેથી ચબુતરો બાંધવામાં અને આવતો હશે ચબુતરા પર છત શા માટે હશે તો ચબુતરા ઉપર શા માટે છત હોય તો જવાબ છે પાંચમાનો ચોમાસો કે ઉનાળાની ઋતુમાં પક્ષીઓ શાંતિથી જમી શકે તે માટે છત બનાવવામાં આવે છે પ્રશ્ન નંબર 6 નિસરણીનો શો ઉપયોગ થતો હશે તો જવાબ છે નો ચબુતરાની ઊંચાઈ સુધી દાણા નાખતા અને બરફના પાણી ભરવા માટે નિસરણીનો ઉપયોગ થતો હશે પ્રશ્ન નંબર 7 પંખીઓ પાણી પીવા માટે શી વ્યવસ્થા છે જવાબ સર પંખીને પાણી પીવા માટે ચબુતરા નીચે પાણીની બરફ વ્યવસ્થા હોય છે પ્રશ્ન નંબર 8 ચિત્રમાં કયા કયા પ્રાણીઓ જોવા મળે છે તો ચિત્રમાં ગાય બળદ કૂતરો અને બકરી જેવા પ્રાણીઓ જોવા મળે છે ચબુતરા વિશે 5 વાક્ય લખો તો ચબુતરા વિશે 5 વાક્ય લખવાના છે ચબુતરો એટલે શું તો પંખીઓને દાણા નાખવાથી પંખીઓ નિરાતે કોઈના ડર વિના ચડી શકે અને તેવી જગ્યા ચબુતરો થોડી ઊંચાઈ ઉપર બનાવવામાં આવે છે તેમાં દાણા નાખવામાં આવે છે ચબુતરાના દાણા ભીંજાય નહીં અને ચોમાસામાં કે ઉનાળાની ઋતુમાં પણ પંખીઓ ચણી શકે તે માટે ચબુતરાની ઉપરના ભાગે છત્રી જેવી છત બનાવવામાં આવે છે ચબુતરાને લોકો છત્રી પણ કહે છે ગામના નાટ્ય બનાવેલા ચબુતરા દેખાય ખૂબ સુંદર લાગે છે વળી આવતા જતા લોકો દાણા નાખે છે તેથી પંખીઓને પણ મળી રહે છે આવી ગયો ખ્યાલ પ્રશ્નનો જવાબ હું 1-8 ભૂલી ગઈ છું એનો ફોટો પાડીને તમને મોકલું છું તમે સારા અક્ષરે કઈ નોટમાં લખવાનું છે ગુજરાતીની નોટમાં પાઠનું નામ લખવાનું ચબુ તરો શું લખવાનું ચબુતરો શું લખવાનું બરાબર આવી ગયો ખ્યાલ પાઠનું નામ પણ લખજો અને પછી નીચે લખજો આવી રીતે પ્રશ્ન નંબર 1 નીચેના પ્રશ્નોના જવાબ લખો પછી પ્રશ્ન નંબર 1 કરી લખજો સારા અક્ષરે બરાબર હું તમને સવાલના જવાબનો ફોટો મોકલું છું
આ સવાલના જવાબ છે બરાબર. પહેલો જ સવાલ છે બરાબર, દેખાય છે તમને બધાને બરાબર, જોઈ લેજો. ચાલો પછી આગળ તમને બીજું શીખવાડીશ.